सहनावतु सहनौनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादम् शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत्वामनुसन्दधामि भगवत् गीते भवद्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैस्साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यै योगिनः यस्यान्तन्न विदुःसुराः सुरगणाः देवाय तस्मै नमः। अवजानन्ति मां मूढाः अवजानन्ति मां मूढाः मानुषीं तनुमाश्रितम् मानुषीं तनुमाश्रितम् परं भावमजानन्तः परं भावमजानन्तः मम भूतमहेश्वरम् मम भूतमहेश्वरम् मोघाशामोघकर्माणः मोघाशामोघकर्माणः मोघज्ञानाविचेतसः मोघज्ञानाविचेतसः राक्षसीमासुरीं चैव राक्षसीमासुरीं चैव प्रकृतिं मोहिनीं श्रिताः प्रकृतिं मोहिनीं श्रिताः महात्मानस्तु मां पार्थ महात्मानस्तु मां पार्थ दैवीं प्रकृतिमाश्रिताः दैवीं प्रकृतिमाश्रिताः भजन्त्यनन्यमनसः भजन्त्यनन्यमनसः ज्ञात्वा भूतादिमव्ययम् ज्ञात्वा भूतादिमव्ययम् महात्मानस्तु परंतु महात्मा वे पार्थ दैवीं प्रकृतिमाश्रिताः महात्मानः महान् उत्कृष्टः आत्मा चित्तं येषां ते महात्मानः आत्मा को चित्त को महान् जो उत्कृष्ट है उत्कृष्ट चित्त धारावनारा महापुरुषो प्रसन्न चित्ता केचित् यतः ब्रह्मविदः अहं प्रसन्न चित्त कितलाक ब्रह्मविद यतियो दैवीं प्रकृतिम आश्रिताः
देवीं देवस्य प्राप्ते अंतरंगभूता देवी, देव अर्थात स्वयं प्रकाश परमात्मानि प्राप्तिमा अंतरंगभूते छे प्रकृति दैवी प्रकृति कामावी ताम प्रकृति अवि प्रकृति ने आश्रिता अभी दैवी संपत्ति से आश्रय लीधेलो जमने से अर्थात तीव्र मोक्ष इच्छा वैराग्य समदमति दीक्षा उपरमादि सत्वगुण पौष्कल्य लक्षणां प्रकृतिम आश्रिताः दैवी प्रकृति कहो तीव्र मोक्ष इच्छा वैराग्य समाधि सेट का संबंध ही जमा समदम उपरम तदीक्षा अभी सात्विक प्रकृति ने पुष्कदा जमनामा छे एवा ब्रह्म ज्ञानी यतियो माम भूतादिम अव्ययम् ज्ञात्वा, माम ज्ञात्वा माने जानी ने कौन से भूतादिम जे भूतोनो आदि छे एम कहरा द्वारा भगवान कह रहा है कि हूँ भूतोनो कारण छु भिन्न निमित्त उपादान कारण छु उपादान कहान कारण जगत माध्य भिन्न सिमरण एक एक अद्वितीय छु क्यों कारण छु अव्ययम कारणम भूतादिम भूतानाम आदिम कारणम भूतों आदि से कारण क्यों कारण अव्यय एवं कारण नहीं जो कार्य ने जन्म आप नष्ट थी जाए कार्य नाश थी नष्ट थी जाए स्वतो वा अन्यतो वा कोई पण रीते जन नाश न थाय अव्यय अविनाशी कारण छु मने परम ब्रह्म ने ज्ञात्वा जानी ने क्यों जाने श्रवणादि स्वात्मना सम्यक विज्ञाय आओ जो हूँ भूतोनो आदि छु अव्यय आदि छु मने श्रवण मनन वगैरह द्वारा आत्मतया जाने ने तो आ महात्माओं की बात करम आवे जे परमात्मा जे जगत नु कारण छे ने आत्मदया जाने छे अद्वितीय दया जाने छे एवं मारो भजन केवत करे छे अनन्य मनस संत अनन्य मनस बनी ने अर्थात जमना मन मा बुद्धि मा मारा सिवाय बीजो कोई अन्य विषय नथी वस्तुअंतर दर्शन रहिता जेमनी जेमना मनमा बुद्धिमा मारा सिवाय परमात्मा सिवाय जो कोई विषय नहीं ए प्रकारनो दर्शन धरावनारा माम भजंती आवा मारू भजन करे छे सर्वम इदम अहम च ब्रह्मैवेति अप्रतिबद्ध वृत्त्या असर्व अनुपण ब्रह्म छे प्रकारे कोई जन अवरोध नहीं प्रकारनी बुद्धि वृत्ति थी सर्वत्र ब्रह्मनु दर्शन करे छे આમ સર્વત્ર બ્રહ્મનું દર્શન કરવા રૂપી ભજન એ લોકો કરે છે ઉત્તમાધિકારી છે તો એવમ ઉત્તમાનામ ઉપાસ્તિ પ્રકાર મુક્ત્વા આ પ્રકાર ઉત્તમ બ્રહ્મ જ્ઞાની યતિઓ સર્વત્ર દર્શન કરવા રૂપી ઉપાસના કરે છે અથવા મધ્યમાનામ મધ્યમ કક્ષાના ઉપા જે અધિકારીઓ છે એ કેમ ઉપાસના કરે છે કેવી મારી આરાધના કરે છે એની વાત ભગવાન 14મા શ્લોકમાં કરે છે સતતમ કીર્તયંતો માં સતતમ કીર્તયંતો માં યતંતશ્ચ દૃઢવ્રતાઃ યતંતશ્ચ દૃઢવ્રતાઃ નમસ્યંતશ્ચ માં ભક્ત્યા નમસ્યંતશ્ચ માં ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે નિત્યયુક્તા ઉપાસતે તો ટીકા કરે કેશન મુમુક્ષવ પેલા બ્રહ્મ જ્ઞાનીઓની વાત કરવામાં આવે મુમુક્ષની વાત કરવામાં આવે છે સ્વાત્મ તત્વ જિજ્ઞાસયા સ્વાત્મ તત્વની જિજ્ઞાસાથી પ્રેરાઈને
तीव्र मोक्षेच्छा वैराग्याभ्याम च, तो आ प्रकार नहीं तो एम नाम योग्यता से तीव्र मोक्ष धरावनारा से वैराग्य धरावनारा से जन कारण स्वात्म तत्व ने जिज्ञासा धरावनारा से अब मुमुक्षो ससागरम कर्माखिलम संन्यस्य अर्थात जन्ना जीवन महावे परमात्मा ने आराधना सिवाय ज्ञान सिवाय ज्ञानी आराधना से कोई प्रकार नो एजेंडा के प्रयोजन रहू नहीं एटले ससाधनम कर्म अखिलम संन्यस्य हवे कर्म ने में कोई उपयोग नहीं कर्म द्वारा जे प्राप्त करवानो हो तो ये प्राप्त सही गयो छे के अधिकारी पे मोक्ष तो स्वात्म तत्व जिज्ञासा ब्राह्मण विविदिशन्ति ब्राह्मण छे कर्म द्वारा इनको विविदिशा अर्थात ब्रह्म ने जानवानी इच्छा करे छे तो आ प्रकारनी स्वात्म तत्व जिज्ञासा जन्म स्वात्म ने जानवानी इच्छा जन्मेली छे इन कर्म नो उपयोग रहने माटे ससाधनम कर्म अखिलम संन्यस्य साधन सहित बड़ा कर्म नो साधन सहित एटले कर्म कृतमा अग्निहोत्र आदि कर्म करो जे भी साधे बधाय साथे साथ तो के त्याग करे तो स्वाभाविक छे कर्म नो त्याग करीने बीजी बधी माथाकूट राखवानो असर नथी असने कर्म करवानी सामग्री कोई जरूर नथी दृढ़ व्रताः पर ए लेसन सततम कीर्तयन्तो माम जे सतत मारो कीर्तन करनारा छे सततम यतन्तश्च यत्न करनारा छे दृढ़ जेमना व्रजे वर्तमान दृढ़ता धरावनारा छे माम नमस्यन्तः सतत मने नमस्कार करनारा छे एवा भक्त्या भक्तिपूर्वक नित्य युक्ताः मारा मा सतत जोड़ायेला रहीने मारी उपासना करे छे वो भगवान तो आ लोग दृढ़ व्रता दृढ़ व्रतम ये शाम ते दृढ़ व्रता ये लोग व्रत दृढ़ है दृढ़ व्रत धरावनारा ने दृढ़ व्रता कहम आवे तो क्या प्रकार व्रत से स्वजीवनादो अपि अपेक्षा राहित्येन पोते जीवे से के नहीं ये प्रकार अपेक्षा पण राख्या वगर अर्थात व्रत नु पालन करवा मृत्यु आवी जाए तो पण चिंता न करना एटले व्रत एमने वाले महत्व जीवन करता पण एवं कहेवामां आव्युं स्वजीवनादो अपि अपेक्षा राहित्येन पोताना जीवन वगैरे मां पण अपेक्षा नो त्याग करे ने ब्रह्मचर्य अहिंसादि उत्तम धर्मेण तो क्या प्रकार व्रत से ब्रह्मचर्य अहिंसादि उत्तम धर्मेण ब्रह्मचर्य नु पालन करव अहिंसा नु पालन करव बहिरंतर इंद्र निग्रहेण च बाह्य ने आंतरिक इंद्र निग्रह शमदम आपदा द्वारा दृढ़ विच्छित्त रहितं व्रतम व्रत केवल से दृढ़ से विच्छेद अंतराय हमना करियो पछि पाछो अंतरायो पाछो करियो नहीं विच्छित्त रहितं मतलब के अंतराय रहितं सतत के व्रत से ज्ञान संपादन परत्व लक्ष्य एक व्रत से हमने ज्ञान संपादन परत्व परत्व એટલે કે જે લોકો સમર્પિત છે ये लोग ज्ञान संपादन ने मात्र समर्पित से ये प्रकार लक्ष्य एवं व्रत तो वे ज्ञान संपादन करना शु जो तो के ब्रह्मचर्य अहिंसा आदि उत्तम धर्मेण ज्ञान संपादन करवा माटे ब्रह्मचर्य अहिंसा वगैरह आ बदी आ बदा व्रत तो जो बहिरंतर इंद्र निग्रहेण च शमदमानी पण धरावनारा छे अर्थात ज्ञान योग्यता धरावनारा छे जिज्ञासा जेमनामां छे मतलब एक ज हवे जेमनुं प्रयोजन रह्युं छे ज्ञान संपादन करवुं तो क्यूं व्रत छे लोकोनुं
ज्ञान संपादन परत्व लक्षणम। ज्ञान संपादन ने परत्व एटले भक्ति ने समर्पित छे ए लक्षण। अब एवं जे एवं लक्षण जे प्रकार व्रत नियम ये शांते दृढ़ व्रता भूत आ प्रकार नु व्रत के नियम धरा ने दृढ़ व्रता कहवा गया। सततम कीर्तयंत सतत मारू कीर्तन करे। सततम एटले जो सर्वदा सर्व काले। तो मेरी आ वाक्य क्या मैं आ सुप्ते है आ वृते है कालम नयेद वेदांत चिंतयति स्मरणात्। हमें कहू आ सुप्ते है आ मृते है सवाथी सुता सुधी जाग्याथी सुता सुधी अत्यारथी मरता सुधी कालम नये वेदांत चिंतया बधो समय वेदांत चिंता मार तो गाड़वो जो है सतत क्या मार अहोरात्र संदधामी दिवस रात्र हूँ जोड़ी रहीश। એટલે બસ આ એક જ પ્રકારનું વ્રત જ એમના છે સતત જ્ઞાન સંપાદન પરત્વમ। જ્ઞાન સંપાદન કરવા સિવાય રાત્રે સુતા સુધી ને જીવ્યા મર્યા સુધી એક જ વ્રત જેમનું છે સતત એ જ્ઞાન સંપાદન કરવું। અયશ્રમ મામેવ પ્રત્યેક લક્ષણમ આત્માનમ ઉદ્દિશ્ય। ભગવાન કહે કે માત્ર મને જ લક્ષ્યમાં રાખીને માં સતતમ કીર્તયન્ તો માં મારું કીર્તન કરતા માં કોણ મારું લે પ્રત્યેક લક્ષણમ આત્માનોદ્દેશ્ય। એક જ ધ્યેય છે કે પ્રત્યેક પ્રત્યેક આત્મા છે પરમાત્મા છે મત સાક્ષાત્કાર સિદ્ધે તો કેવી રીતે પ્રત્યેક આત્માનો પરમાત્મા સાક્ષાત્કાર કેમ સિદ્ધ થાય। એક જ માત્ર જેમનું પ્રયોજન છે આત્માનો પરમાત્માનો સાક્ષાત્કાર કરવો એ જેમનું એક માત્ર પ્રયોજન છે। શું કહે છે સદગુરુ સન્નિધૌ વેદાંતાન કીર્તયંતઃ પઠંતઃ। કીર્તન તો પઠન કરવામાં આવે વેદાંતાન કીર્તયંતઃ। વેદાંતનું કીર્તન કરનારા કેવી રીતે સદગુરુ સન્નિધો સદગુરુની સંધિમાં સન્નિધિમાં માત્ર વેદાંતનું જ પઠન કરવા રૂપી કીર્તન કરે છે। કીર્તન પઠન તો કર્યું શું તદર્થમ ઉપત્યમે વિચારયંતઃ। ટૂંકમાં વેદાંત અર્થ વેદાંતનો જ વિચાર કરનારા છે શ્રવણ શ્રવણમ મનન વગેરે જ માત્ર જે જ્ઞાન માટેનું સાધન છે સદ એમાં લાગેલા છે। પહેલા ગુરુ સદગુરુની સંનિધિમાં વેદાંત શાસ્ત્રનું શ્રવણ કરનારા ઉપત્યની યુક્તિથી એ જ અર્થને વિચારનારા એટલે જેથી પોતાની સમજ દ્રઢ બને અને સંશય દૂર થાય। જ્ઞાન યથા સિદ્ધે તથા યતંત જે પ્રકારે જ્ઞાન આ પ્રકારે આત્માનો બ્રહ્મરૂપે સાક્ષાત્કાર થાય એ પ્રકારે જ્ઞાન જીગે સિદ્ધ થાય માત્ર એનો યત્ન કરનારા એને જ વરેલા યતંત યત્નમ કુર્વંત યત્ન કરનારા નમસ્યંત ભગવાન કે મને નમસ્કાર કરતા। એ કયા પ્રકારનો નમસ્કાર છે તમ હદેવમ આર્ય બુદ્ધિ પ્રકાશમ મુમુક્ષુર્વૈ શરણમ અહમ પ્રપદ્યે ઇતિ શ્રવણાત્. શ્વેતાશ્વતન મંત્ર જે છે દશ શાંતિ મંત્રનો છેલ્લો મંત્ર તમ હદેવમ આત્મબુદ્ધિ પ્રકાશમ એ દેવતા વિશ્વપ્રકાશ પરમાત્મા આત્મબુદ્ધિ પ્રકાશમ પોતાની બુદ્ધિને પ્રકાશિત કરનાર આત્મબુદ્ધિ પ્રસાદમ પોતાની બુદ્ધિને પ્રસન્ન કરનાર પ્રકાશિત કરનાર એવો જ પરમાત્મા છે આ મારી બુદ્ધિને પ્રકાશિત કરનાર કે બુદ્ધિને પ્રકાશિત કરનાર પરમાત્મા પરમાત્માનું જ્ઞાન જોઈએ છે આપણને એ કેવો છે મારી બુદ્ધિને પ્રકાશિત કરનાર જ છે આત્મ સ્વરૂપ છે એ બુદ્ધિમાં જ્ઞાન જોઈએ છે
हमारी बुद्धि ने प्रकाशित करना, प्रसन्न करना, परमात्मा को ज्ञान बुद्धिमत्ता हो जाइए। केम थाय ये परमात्मा की कृपा थी। माटे शरणम अहम प्रपद्ये मुमुक्षुर्वै शरणम अहम प्रपद्ये मुमुक्षु आ परमात्मा हूँ शरणागत छु। श्रवण दरमियान पर आ प्रकार की भावना है मन में, हूँ परमात्मा ने शरणागत छु। यमय वै शवृणते तेन लभ्य तस्य आत्मा विणुते तनु स्वाम कहु के जे परमात्मा ने आत्मरूपे स्वीकार से इन्हें ई रीते जाणवा मागे छे, इन्हें शरणागति कही। हूँ परमात्मा ने शरणागत बे रीते कि परमात्मा की कृपा थी ज्ञान थाय माटे परमात्मा ने शरणागत छू। वही अद्वितीय परमात्मा ने जाना मांगू छू। बधा प्रकार प्रयोजन त्याग कर मात्र परमात्मा जो आत्मत्या वर्ण करेलू है। नमस्यंत प्रार्थयंत सतत आ प्रकार की प्रार्थना हमने कहू मुख शुरू हुई सिवाय में प्रार्थना कि परमात्मा सदा प्रसन्न थाओ, मारा हृदय ने प्रकाशित करो, એમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાવો, પર ભગવાન આપના હૃદયમાં આપ પ્રગટ થાઓ, આત્મરૂપે આપના દર્શન આપો વગેરે। એટલે પોતાનો પ્રયત્ન તો છે શ્રવણમાં મનન વગેરે દ્વારા, સદા ઈશ્વરના અનુગ્રહ સતત પ્રાર્થના છે। કયો ઈશ્વર? આત્મરૂપે રહેલો ઈશ્વર। પ્રાર્થયંત ચેવમ નિત્યયુક્તા, नित्य मार्ग में जुड़ायला निरंतर नियमोपेता। युक्त अर्थ के नित्य युक्त नित्य निरंतर नियमने नियमने नियम धरावनार शुश्रूषव, शुश्रूषण व्यर्थ था श्रोतुम इच्छा सांभवानी इच्छा, शुश्रूष सेवा पण कहेवाय, સેવાની ઈચ્છા ધરાવનારા કે સાંભળવાની ઈચ્છા ધરાવનારા, બંને ગુરુની સેવા કરવાની ઈચ્છા ધરાવનારા અને એમના ચરણે બેસીને સાંભળવાની ઈચ્છા ધરાવનારા, માં ઉપાસતે આવા અધિકારીઓ મારી ઉપાસના કરે છે। નિત્ય યુક્ત નો અર્થ એવો કર્યો કે નિરંતર યુક્ત, निरंतर मारी उपासना मा ए लोगो श्रवण द्वारा सेवा द्वारा सतत जोड़ायेला छे। नित्य युक्त निरंतर युक्त अथवा नित्य युक्त से बीजो अर्थ करे छे। नित्यो मोक्ष तसिद्धे युक्त, नित्यस्य सिद्धे युक्त नित्य युक्त, नित्य से सिद्धि में सतत लागेला। नित्य शू छे? मोक्ष छे। તો નિત્ય જે મોક્ષ છે એની સિદ્ધિમાં યુક્ત નિયત, એટલે બે પ્રકારના અર્થ આવે, નિત્ય એટલે નિરંતર, નિત્ય એટલે મોક્ષ। માં ઉપાસતે મારી ઉપાસના કરે છે, આ પ્રકારની ઉપાસના। એ સતતમ કીર્તયંતો માં એમ અનેન નામ કીર્તન વિવક્ષિતમ, કીર્તન જયારે શબ્દ આવ્યો ત્યારે કોઈ સામાન્ય અર્થઘટન કરે ને, કરેલું છે બધાએ। સતતમ માં કીર્તન, સતત મારું નામ સંકીર્તન કરનારા, વિવક્ષિતમ ઇતિ મૂળ બુદ્ધિભી ન મંતવ્યમ, મૂળ બુદ્ધિના માણસો એને માનવું જોઈએ કે સતતમ કીર્તયંત દ્વારા ભગવાન કહી રહ્યા છે કે જેવો સતત મારું નામ સંકીર્તન કરે છે એવો અર્થ ના થવો જોઈએ। ઉપક્રમ વિરોધાત, ઉપક્રમ તો જ્ઞાનનો છે, એની અંદર વચ્ચે તમારું નામ સંકીર્તન લાવો એટલે એની સાથે કોઈ મેળ નથી ને। પ્રકરણ વિરોધાત છે, આજે પ્રકરણ ચાલી રહ્યું છે એ પણ જ્ઞાનનું પ્રકરણ ચાલી રહ્યું છે, અને માટે સંકીર્તનનો અર્થ નામ સંકીર્તન કરવું એ કોઈ રીતે બંધ બેસતું નથી। એટલે સંકીર્તન શું કરો? પઠનતા હોય એટલે પોતે આવો અર્થ કર્યો ને, કીર્તયંત નો અર્થ પઠંત કર્યો, એટલે શ્રવણ કરનારા
અને યુક્તિ યુક્તિથી સત્યનું મનન કરનારા એવો અર્થ કર્યો કીર્તનનો. તો એના સમર્થનમાં બીજા પ્રકારના અર્થ છે ને, એ કેવી રીતે આ અત્યારે બંધ બેસતો નથી, અસંગત છે. બીજો અર્થ વિશેષણ વિરોધાત છે તદ્દત ન સિદ્ધ્યતિ. કીર્તન સતમ દૃઢવ્રતા નમસ્યંતસ્ય માં ભક્ત્યા વગેરે સાથે પણ કીર્તન એ પ્રકારનો અર્થ છે, એ સંગત નથી. મારે એવો અર્થ ના કરો, અર્થાત આ મધ્યમ પ્રકારના અધિકારીઓ જે ગુરુજીના આચરણે બેસીને શાસ્ત્રનું શ્રવણ મનન કરી રહ્યા છે. એવમ આતત્ત જિજ્ઞાસુના યથીના મુમુક્ષુના, પેલા બ્રહ્મવિદ યતિની વાત કરાવે આગળના, ત્યાં મુમુક્ષ રૂપ યતિની વાત કરાવે. બંનેમાં યતિ સંન્યાસી છે, એક કેવા છે બ્રહ્મવિદ યતિ છે, બીજા કેવા છે જિજ્ઞાસુ યતિ છે. એવા મુમુક્ષુ વેદાંત શ્રવણ લક્ષણ ઉપાસન મુક્તવા, તો કીર્તન શ્રવણ કરવામાં આવ્યો, શાસ્ત્ર ચિંતન કરવામાં આવ્યો, એ પ્રકારની ઉપાસના કે આરાધના છે એ કહીને. હવે શ્રવણ મનનાભ્યાસ સમ્યક વિજ્ઞાતત્વના યતિના, હવે ત્રીજી વાત કરે છે કે શ્રવણ મનન જેનું થઈ ગયેલું છે, સમ્યક વિજ્ઞાત તત્વના. આજે વચ્ચેનો શ્લોક કયો, એ તો શ્રવણને વરેલા છે અને જ્ઞાન માટે સતત નિત્ય યુક્ત છે, સતત યુક્ત છે. હવે શ્રવણ મનન દ્વારા જેમને જ્ઞાન થઈ ગયું છે, પેલા બ્રહ્મ જ્ઞાનની વાત કરી જે જ્ઞાનનિષ્ઠ છે, આ બીજાની વાત કરી જે લોકો શ્રવણ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છે છે, ત્રીજાની વાત કરે છે શ્રવણ મનન દ્વારા જ્ઞાન પ્રાપ્ત થયું છે પણ નિરધ્યાસન દ્વારા જેઓ નિષ્ઠા પ્રાપ્ત કરવા માંગે છે. શ્રવણ મનનાભ્યામ સમ્યક વિજ્ઞાત તત્વનામ, શ્રવણ મનન દ્વારા જેમણે સારી રીતે તત્વનું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે એવા યતિનામ નિરધ્યાસાદિ લક્ષણ આત્મોપાસનમ, નિરધ્યાસન રૂપી આત્મોપાસન, ઉપાસના એટલે ટૂંકમાં આરાધના, એટલે સતત ભગવાનની આરાધના જ કરવામાં. ઉપાસના કોને કહેવાય, સજાતીય વૃત્તિ પ્રવાહ, વિવિધ પ્રકારની વૃત્તિનો પ્રવાહ જળવાનું ઉપાસના કહેવામાં આવી, ધ્યાન કહેવામાં આવ્યું. અહીંયા અહમ બ્રહ્માસ્મિ ઇદમ સર્વમ અહમ ચ બ્રહ્મ, એ પ્રકારની વૃત્તિનો પ્રવાહ જાળવી રાખો, એક જે સ્વાભાવિક સહજ રીતે જાળવે છે, બીજા એ પ્રકારનો પ્રયત્ન કરે છે એ જ્ઞાન માટેનો, ત્રીજો પ્રવાહ જાળવી રાખે છે જે નિધિધ્યાસન. આત્મ ઉપાસનમ પ્રતિપાદયતી, ઉપાસનામાં અર્થ અહીંયા આગળ જ્ઞાન લક્ષણ ઉપાસના જ કરવામાં આવી છે, કોઈ ઉપાસના એટલે કે ધ્યાનરૂપી ઉપાસના નથી, એમાં ધ્યાતા જેનું દ્વૈત હોય એ પ્રકારની ઉપાસના નથી, પરંતુ આત્મતયા છે, પરમાત્માનું આત્મતયા જ્ઞાન પ્રાપ્ત કરવારૂપી ઉપાસના. પ્રાપ્ત થઈ ગયું છે, પ્રાપ્ત કરવા માગે છે, નિષ્ઠા પ્રાપ્ત કરવા માગે છે, બધામાં અદ્વિતીયતા જ પરમાત્માને પ્રાપ્ત કરવાની આ ઉપાસના છે. ઉપાસના શબ્દ ગૌણ અર્થમાં વાપરો કહેવાય, મુખ્યત્વે ઉપાસના એટલે સગુણ બ્રહ્મનું ધ્યાન, અહીં તો નિર્ગુણ બ્રહ્મનું આત્મતયા. હવે ધ્યાન આવ્યું છે એટલે એની ઉપાસના કહેવામાં આવી. શ્રવણ દ્વારા પણ આપણે એ પ્રકારની વૃત્તિનો પ્રવાહ જાળવી રાખવા માંગીએ છીએ, એ ધ્યાસન વડે ખરું જ, અને જ્ઞાન થયા બી જળવાઈ રહે છે, એ રીતે અહમ બ્રહ્માસ્મિ એ પ્રકારની વૃત્તિનો પ્રવાહ જળવાઈ રહેતો હોવાને કારણે એની ઉપાસના કહેવામાં આવી. તો 15મા શ્લોકમાં કહે છે, જ્ઞાન યજ્ઞેન ચાપ્યન્યે, યજંતો માં ઉપાસતે, યજંતો માં ઉપાસતે, એકત્વેન પૃથક્ત્વેન, એકત્વેન પૃથક્ત્વેન, બહુધા વિશ્વતો મુખમ, બહુધા વિશ્વતો મુખમ. અન્યે
त्रिजा ज्ञान यज्ञे यजंतः मां उपासते। तो ज्ञान यज्ञ रूपी यज्ञ करना रहा हमारी उपासना करे से क्यों बोलते एकत्वेन इले निधिध्यास आदि निधिध्यासन वगैरह वगैरह उपासना निधिध्यासन मात्र एकत्व से चिंतन करवा वैसे एकत्वेन। तो एकत्व ज्ञान यज्ञेन एकत्वेन यजंतो मां उपासते। ज्ञान रूपी यज्ञ थी एकत्व लेके ऐक्य द्वारा ऐक्य रूपी निधिध्यासन द्वारा हमारी उपासना करे से। तो न करना रहा पृथक्त्व न इपिल उपासना करना पृथक्त्व न अने विश्वहुदा विश्वतो मुखम जो बहुत विश्वतो मुख जो शु अन्य देवता वगैरह प्रकट थे जो इत उपासना करना है से। तो यहाँ त्रय प्रकार की उपासना आ गई जो निधिध्यासन उपराजमा ऐक्यनुज मात्र त्याग सत अनुसंधान से पर द्वैत साथ अनुसंधान की उपासना पर श्लोक में भगवान ने कही पृथक्त्वे न जुदा जुदी जुदा जुड़ापणा थी। तो पहला समझावे छे ज्ञान यज्ञेन च अपि अन्ये यजन्तो मां उपासते। ज्ञान यज्ञेन ज्ञान यज्ञ वडे ज्ञानम ब्रह्मात्मैकत्व विषयम। तो यह पहले एकत्वेन उपासते क्या मांगे छे एकत्व थी मारी आराधना करे छे तरह ज्ञान के उसे एकत्व विषयम ज्ञानम ज्ञानम ब्रह्मात्मैकत्व विषयम ज्ञानम ब्रह्मने आ ब्रह्मन आत्माना एकत्वने विषय करना रो ज्ञान। अब एनकम यज्ञ तदेव ब्रह्म उपास्ते साधनात् यज्ञ इति उच्यते। ज्ञानम एव यज्ञ ज्ञान यज्ञ ज्ञान यज्ञ से कारण के ब्रह्मनी उपासना ये साधन से क्यों ज्ञान हम ब्रह्मास्मी ते ब्रह्मनु एकत्वतया आराधना करवी चिंतन करू ध्यान करू ये ब्रह्मनी प्राप्तिमा ब्रह्ममा निष्ठामा साधन होने कारण ये प्रकार ज्ञान ने ऐक्य ज्ञान यज्ञ क्या मांग कई रीते इज्जते अनेन इति यज्ञः यज धातुमाति आ करण व्युत्पत्ति क्या मावे इज्जते अनेन इति यज्ञः। तो जेना वडे यजन करवामां आवे छे एने यज्ञ कहेवामां आवे। ज्ञान में यज्ञ है ज्ञान यज्ञ है तो ज्ञान वडे परमात्मा नु यजन करवामां आवे छे पूजन करवामां आवे छे यजन करवामां आवे छे यजन करू पूजन करू आराधना करवी सेन ज्ञान वड़े क्या ज्ञान वड़े हम ब्रह्मास्मि ब्रह्मात्मिक विषय ज्ञान वड़े परमात्मा की आराधना करवा आवे छे। तो आ ज्ञान वड़े भगवान की आराधना थाय छे यजन थाय छे ज्ञान वड़े हूँ ब्रह्म से ज्ञान वड़े मारे ज्ञान ने यज्ञ काम आवे ज्ञान में यज्ञ है ज्ञान यज्ञ है क्यों ज्ञान ब्रह्मात्मैकत्व विषयम ज्ञानम ब्रह्मात्मा ब्रह्मन आत्मा एकत्व ने विषय करना रो ज्ञान से ये ज्ञान रूपी आराधना से मारे ज्ञान ने यज्ञ काम आवे। तो ज्ञान है ज्ञान रूपी यज्ञ ब्रह्मात्मैक विषय ज्ञान रूपी यज्ञ ज्ञान यज्ञ त्रिजी विभक्ति ज्ञान यज्ञेन तेना त्रिजी विभक्ति ज्ञान यज्ञ शब्द ने त्रिजी विभक्ति क्या कह ज्ञान यज्ञ तेना तेना ज्ञान यज्ञेन च ज्ञान यज्ञ चाप्यन्ये चापि अन्ये केटलाक केचित अपक्वांतरात्मानः अरे अपक्व भी निधि ध्यासन करना अपक्वांतरात्मा कैसे यजंतः। तो क्या तो पछी एने उपासना क्या मावे के पछी निधिध्यासन क्या मावे
ब्रह्मैव अहम् अहमेव ब्रह्म इति स्वं ब्रह्मैव भावयन्तः सन्तः। स्वं ब्रह्म अहम् एव ब्रह्म, हूँ ब्रह्म, शून ब्रह्म हूँ छू, ये प्रकार आत्मा ब्रह्म से भावना करना रहा ये प्रकार, तो ये प्रकार पोतानामा ब्रह्मनी भावना करना रहा। आने जो ध्यान क्या मावे तो अहंग्रह उपासना थे, हूँ ब्रह्म से प्रकार ने भावना करना रहा। माम प्रति अभिनियम ब्रह्म उपासते, तो आ प्रकार पोतानामा आत्मा ब्रह्मनी भावना करना रहा, एक प्रकार नहीं चित्तवृत्ति जावे रहा कैसे, तो इतने आत्मा ब्रह्म दर्शन नहीं, ब्रह्मनी भावना से माटे ने अपक्वांतःकरण कर। उपासते उपासना कौन कहवा विपरीत भावना विच्छित्य नित्यम अनुसंधते, विपरीत भावना विच्छित्य, विपरीत भावना ने देहात्म भावना, ब्रह्म भावना ने विपरीत कैसे देहात्म देह भावना विच्छित्य एन विच्छेद करा माटे, विपरीत भावनानो विच्छेद करा माटे क्षीण करा माटे अने निधि ध्यासन कहवाय खरे करता। तो श्रवण मनन निधि ध्यासन, श्रवण से आवरण रूपी अवरोध दूर करा माटे, मनन से संशय रूपी निधि ध्यासन जैसे विपरीत भावना देहात्म भावना, तो विपरीत भावना विच्छित्य थोड़ा वॉल्यूम उच्च कर विश्लिंग आवे है ना, विपरीत भावना विच्छित्य विच्छित्य विपरीत भावना ने क्षीण करवा माटे नित्यम अनुसंधते नित्य अनुसंधान करे से पूतानाम ब्रह्मनी भावना रूपी सतत अनुसंधान करे से। तो आ प्रकार उपासना कभी हो तो पोतानामा ब्रह्मनी भावना करे ने ए प्रकार की वृत्ति जारी रखे छे। ज्ञान यज्ञ छे अपि अन्ये, एक अपि शब्द त्या छे, अपि शब्द केचन कर्मिण कर्म यज्ञ उपास सूचना, एक ज्ञान यज्ञ छे तो कर्म यज्ञ छे, तो केटला कर्मी लोको छे लोको कर्म यज्ञ थी मारी उपासना करे छे, ટૂંકમાં મારી આરાધના માટે કર્મ કરે છે મારી, અને આ લોકો મારી આરાધના માટે અભી ભાવના કરે છે। નનું જ્ઞાન યજ્ઞને કથમ તો ઉપાસતે ભેદેન અભેદેન વા કર્તવ્ય ઇતિ, तो ज्ञान वगैरह ज्ञान यज्ञ वड़े किवी तो अपनी उपासना कर भी भेद थी क्या भेद थी, यदि आकांक्षायाम शेषायामिति अयम आत्मा ब्रह्मेति अहम ब्रह्मास्मि श्रुत्यर्थम ब्रह्मविदाचार्य मुखतः सरस्यम सम्यक अवगाह्य। એમ કહેવાય કે પહેલી પંક્તિમાં એક સામાન્ય વ્યાખ્યા કરવામાં આવે, બીજી પંક્તિમાં વિશેષ વ્યાખ્યા કરવામાં આવે છે, તો બ્રહ્મની ભાવના એકત્વને થાય પૃથકત્વને થાય બહુધા વિશ્વતો મુખમ થાય, તો આ જ્ઞાન યજ્ઞ એટલે આત્મામાં બ્રહ્મની ભાવના કરવા રૂપી યજ્ઞ, આત્મામાં બ્રહ્મની ભાવના રૂપી જે ચિંતન ધારા છે એને સતત જાળવી રાખવી, અને જે વિપરીત ભાવના છે એને ક્ષીણ કરવા રૂપી જે પ્રયત્નને યજ્ઞ કહેવામાં આવ્યો, એ જ્ઞાન યજ્ઞ જે કહેવામાં આવ્યો જ્ઞાનરૂપી યજ્ઞ, તો એ પ્રશ્ન કર્યો કે આ ભગત ભેદેન અભેદેન વા કર્તવ્ય, તો પોતાનામાં બ્રહ્મની ભાવના ભેદથી કરવી કે અભેદથી કરવી, હું ધ્યાતા છું બ્રહ્મ ધ્યેય છે પ્રકારે કે હું જ બ્રહ્મ છે પ્રકારે, તો કહે છે કે એ આકાંક્ષા હોય તો શ્રેષ્ઠ છાયમ પુરુષે
यश्चावादित्य सही कह तैत्री आप महावाक्य अयम आत्मा ब्रह्म बीजु महावाक्य अहम ब्रह्मास्मि त्रिजु महावाक्य तत्वसी उपदेश वाक्य कहना परिणाम के अहम ब्रह्मास्मि अनुभव वाक्य क्या मैं हूँ ब्रह्म छु अयम आत्मा ब्रह्म आत्मा ब्रह्म छे એટલે આત્માને બ્રહ્મનું ઐક્ય જે છે એ પ્રગટ કરનારા મહાવાક્યો અહીં લેવામાં આવે. પ્રજ્ઞાનમ બ્રહ્મણ કહી શકાય પ્રજ્ઞાન એટલે પણ આત્મા, પણ આત્મા શબ્દનો પ્રયોગ સ્પષ્ટ રીતે જ્યાં છે અહમ બ્રહ્માસ્મિ અયમ આત્મા બ્રહ્મ ઇત્યાદિ આના આ પ્રકારની મહાવાક્ય અથવા આત્માને બ્રહ્મના ઐક્યનું પ્રતિપાદન કરનારા વાક્યને મહાવાક્ય કહેવાય. અખંડાર્થ બોધક વાક્ય इत्यादि श्रुत्यर्थम ब्रह्मविद आचार्य मुखतः सरहस्य सम्यक अवगाह्य ब्रह्मविद आचार्य पासे थी आ श्रुति जैसे एनु सरहस्यम सम्यक अवगाह्य आ श्रुति नार्थ ने रहस्य सहित सारी रीते एनु अवगाहन करने सारी रीते ने ज्ञान प्राप्त करने तमेवर्थम शुत्युक्त विशेष ही स्वात्मना सम्यक अनुभूय ये अर्थ अर्थात जे ऐक्यनो अर्थ से जीवन ब्रह्म ऐक्यनो ये अर्थ से शुतियुक्त विशेष ही स्वात्मना सम्यक अनुभूय શ્રુતિમાં બ્રહ્મના ઘણા વિશેષણો આપ્યા. સત્યમ જ્ઞાનમાનંદમ વિજ્ઞાનમાનંદમ બ્રહ્મ એટલે શું? સત્યમ જ્ઞાનમાનંદમ વિજ્ઞાનમાનંદ વગેરે રીતે શ્રુતિની અંદર બ્રહ્મ વિશેના જેવા વિશેષ કે લક્ષણો કહેવામાં આવ્યા છે. સ્વાત્મના સમ્યક અનુભૂય એ લક્ષણવાળું સત્યમ જ્ઞાનમ અનંતમ અનંત લક્ષણ ધરાવનારું બ્રહ્મ હું છું કે વિજ્ઞાનમ આનંદમ બ્રહ્મ હું છું સમ્યક અનુભવ એ પ્રકારે સારી રીતે અનુભવ કરીને અપરોક્ષ જ્ઞાન પ્રાપ્ત કરીને ભૂય ભેદમ અનાલંબ્ય હવે કોઈ પ્રકારના ભેદનું આલંબન કર્યા વગર કારણ કે ભેદનું અપરોક્ષ જ્ઞાન થયું છે તદ એકત્વ સદા ભાવયતું યેતુ શક્તાઃ તો એ પ્રકારે એકત્વે એકત્વને સદા ભાવના કરવાની ક્ષમતા ધરાવનારા ઉત્તમ અધિકારીઓ ઉપા નિધિધ્યાસન રૂપે અધિક કરનારા અધિકારીઓ તો સદા ભાવયતું યે શક્તાઃ તૈહી એકત્વેન ઉપાસિતવ્યમ તો આ પ્રકારે ઐક્ય જ્ઞાન રૂપી ऐक्य हम ब्रह्मास्मि प्रकार ने चित्त वृत्तों प्रवाह जाय शकवानी क्षमता धरावना रवड़े एकत्व थी उपासना करनी चाहिए. एकत्व थी भगवान की आराधना करनी चाहिए. एकत्व में निष्ठा प्राप्त करवा प्रयत्नशील हो जाइए. अशक्ते ही जे लोग न कह सके मैंने सूझे ભેદેન એકત્વેન પૃથક્ત્વેન ઇતિ બોધયતુમાહ એટલે ભગવાન કહેવામાં આવે છે બીજી પંક્તિમાં કયા પ્રકારે એકત્વથી જ મારી ભાવના કરી શકે. એકત્વ જ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત કરવાને જે લોકો સમર્પિત થાય એ લોકો એકત્વથી કરે. એ ન કરી શકનારા છે પૃથક્ત્વેન ભેદ બુદ્ધિથી. એકત્વેન પૃથક્ત્વેન બહુધા વિશ્વતો મુખમ તો કહ્યું એકત્વેન ઇતિ જ્ઞાન યજ્ઞેન યેતુ ઉપાસનમ કુર્વંતિ મુખ્ય મુખ્યાધિકારેણ પરમહંસાઃ યતઃ તે એકત્વેન અભેદેન બ્રહ્મૈવાહમિતિ સ્વભિન્નમ માં ઉપાસતે. જે ઉત્તમ અધિકારીઓ છે જ્ઞાન યજ્ઞેન કયો જ્ઞાન યજ્ઞ અહમ બ્રહ્માસ્મિ એ પ્રકારના જ્ઞાનરૂપ યજ્ઞ જે છે મુખ્ય અધિકારીઓ છે પરમહંસ યતિઓ છે એ એકત્વેન અભેદેન ઉપાસતે. એકત્વથી અભેદેન શું બ્રહ્મૈવાહમિતિ હું બ્રહ્મ છું એ પ્રકારની ઉપાસના કરે છે નિધિધ્યાસન કરે છે.
अमुख्य अधिकारी, ये तो मध्यम अधिकारिण है, इसलिए हमें परमहंस प्रकार कर संन्यासन प्रकार से एम उत्तम प्रकार से परमहंस इन्हें पी हंस पी कुटीचक बहुदक हंस परमहंस अब चार प्रकार के आम आवे संन्यासन। तो कुटीचक एटले एक कुटिया में रहना પોતાનો પરિવાર છે ને પરિવારની નજીક જ કદાચ એક ખૂણાની અંદર કુટી બાંધી રહેનારો છે સંન્યાસી, કુટી ચકે એટલે એનું ધ્યાન રાખ્યા લોકો બહુ દક ઘણા બધા તીર્થ સ્થાનમાં સતત યાત્રા કરનારો હંસ, એથી વળી હંસ દંડ ધારણ કરનાર પરમહંસ એ પણ ધારણ ન કરનાર। तो परमहंस है एना माटे आ प्रकार कोई प्रकार की आसक्ति कोई प्रकार संबंध नहीं बधा प्रकार त्याग थी गये एना माटे जे लोगों मन जैसे बधा थी मुक्त है बधा प्रकार रोकाण थी मुक्त है मारे एक ज रोकाण है हम ब्रह्मास्मि ए प्रकार सतत आ प्रकार निधिध्यासन द्वारा निष्ठा प्राप्त करवामां युक्त से उत्तमाधिकारी कहवा है। બીજા સંન્યાસીનો થઈએ તો કહીએ એટલે એટલા બધા ટૂંકમાં મુક્ત નથી, આસક્તિની એક કક્ષા ધરાવનારા કૂટી જગત જરા ઓછા બહુ દગા ધરાવો છે હંસ અને પરમહંસ એ તો મધ્યમાધિકારી ના, બાકીના સંન્યાસી તો ખરા આપણે કહેવાય છે મધ્યમ અધિકારી એટલે હંસ કૂટી ચકાદય હંસ કક્ષાના સંન્યાસીઓ દંડ ધારણ કરનારા હોય ઘણી જગ્યાએ તો શિખા વગેરે પણ ધારણ કરનારા હોય કુટી ચકા વગેરે તે તું પૃથક ને અર્થાત બતાવે છે કે હજી એમનામાં એ પ્રકારની એકાગ્રતા નથી એટલો પ્રકારનો વૈરાગ્ય નથી અને અમારે એ પ્રકારની શુદ્ધિ કે ઉત્તમતા ધરાવતા નથી તો એ લોકો પૃથક ને ભેદે ને તો લોકો ઉપાસના કરે આરાધના કરે ભગવાન ભિન્ન છે પ્રકારની વિશ્વતો મુખમ માં સર્વાત્મકમ માં બહુધા વિશ્વતો મુખમ વિશ્વતો મુખ એટલે સર્વા ચારે બાજુ મુખ ધરાવનાર સર્વનો આત્મા બહુધા અનેક પ્રકાર ભગવાન તો બધા જ રૂપમાં પ્રગટ થયેલો છે એના માટે જે હોય એમાં ભગવાનની આરાધના થઈ શકે આદિત્યો બ્રહ્મયતિ મનોબ્રહ્મયતિ ટૂંકમાં ઉપનિષદની અંદર આ પ્રકારની ઉપાસના આપવામાં આવી છે આદિત્યો બ્રહ્મયતિ આદિત્ય બ્રહ્મ છે એ પ્રકારે આદિત્ય રૂપી આલંબન પર કે પ્રતીક પર બ્રહ્મનો અધ્યારોપ કરીને ધ્યાન કરવામાં આવે મનોબ્રહ્મયતિ મન પર આ પ્રકારે મનોબ્રહ્મયતિ બીજા તો મન બ્રહ્મ છે ઓમ ઇતિ એતની વક્ષણ ઓમ બ્રહ્મ છે પ્રકારે ઓમનું સતત જપ કરવામાં આવે રટન કરવામાં આવે બ્રહ્મના અધ્યારોપ દ્વારા એટલે બહુધા ટૂંકમાં જ્યારે ભેદથી ઉપાસના આવે ત્યારે પ્રતીકથી મદદથી ઉપાસના કરવામાં આવે આદિત્યરૂપ પ્રતીક હોય તો એના પર બ્રહ્મની ભાવના કરવામાં આવે મનરૂપ પ્રતીક હોય તો બ્રહ્મની ભાવના કરવામાં આવે ઓમ પ્રતીકમાં બ્રહ્મની ભાવના કરે એટલે ભિન્ન ભિન્ન પ્રકારના પ્રતીકની મદદથી આ પ્રકારે બ્રહ્મની ભાવના કરવામાં આવે બહુધા અનેક પ્રકાર બહુધા ભેદેન ઉપાસતે પહેલા કહે છે અભેદેન બીજા કહેવાય છે ભિન્ન ભિન્ન રૂપે ભેદથી એટલે આદિત્ય બ્રહ્મ છે એટલે હું ઉપાસક છું એ ઉપાસ્ય છે ઉપાસક ઉપાસ્યનો ભેદ હોય જ્યારે કોઈ આલંબન પર બ્રહ્મની ભાવના કરીને ધ્યાન કરવામાં આવે ત્યારે ભેદ છે તો આ મધ્યમ અધિકારીઓ થયા તત્રાપ એને અધિકારીણ એમાં જ એનો અધિકાર નથી આના માટે પણ ચિત્તની એકાગ્રતા અને સૂક્ષ્મતા જોઈએ જ તત્રાપ અધિકારીણ એમાં પણ અધિકાર ન ધરાવનાર હોય કે છે ને મુમુક્ષવ મુમુક્ષવ ખરા વૈદિકા હા વૈદિકો છે સંન્યાસીઓ નથી સોમેન યક્ષે
सोम याग थी यजन करिश, ये परमात्मा नो यजन छे, ये सकाम कर्म करता नथी। याग द्वारा वास्तवमां परमात्मा नो आराधना करवा इच्छे छे, पर आ प्रकार मतलब स्थूल साधन छे, पहला ध्यान ना सूक्ष्म साधन छे, अने आत्मतया सूक्ष्मतम साधन छे। બધામાં કઈ એક ઈશ્વર જ છે, સરત પ્રગટ થયેલો માટે જે રીતે કરો તો ઈશ્વરની આરાધના છે, પરંતુ એમાં ભેદ એટલા પ્રકારનો છે કે ઈશ્વર સાથે અંતર છે વધુ ને વધુ હોય તો સોમેન યક્ષ ઇત્યાદિના કર્મયજ્ઞ, આ કર્મયજ્ઞ છે, જ્ઞાન યજ્ઞ કહો કે પછી કર્મયજ્ઞ કહો, પેલા જ્ઞાન યજ્ઞથી ઉપાસના કરે, બીજા કહેવાય છે કર્મયજ્ઞથી ઉપાસ કર્મરૂપી યજ્ઞ, કયું આમ સોમ યાગ કર્મ, જેમાં ઈશ્વરની આરાધના કરવામાં આવે છે। માં ઇન્દ્રાદિ રૂપમ, તો આ યજ્ઞ દ્વારા દેવતાઓની આરાધના કરવામાં આવતી હોય, ઇન્દ્ર વગેરે દેવતાના રૂપ મરળ મારી આરાધના કરે છે, કેવી રીતે યજ્ઞ દ્વારા, તો ભિન્ન ભિન્ન પ્રકાર યજ્ઞ હોય જેમાં ભિન્ન ભિન્ન દેવતાઓ છે એમની આરાધના થતી હોય। આ વૈદિક કાળની વાત છે, તત્રાપી કે એ પણ જે ના કરી શકતા ન હોય, પૌરાણિક કાળની વાત, શિવ વિષ્ણુ બ્રહ્મ આદિત્યાદિ રૂપમ, શિવ વિષ્ણુ બ્રહ્મ આદિત્ય રૂપમાં તંત્રેણ વૈદિક એનું ઉપાસતે, તંત્રથી વૈદિક માર્ગથી બે પ્રકારની આ પૂજાઓ વગેરે થતી હોય છે, તો આપણે તંત્ર અને પુરાણ આપણે તો ભેગું કરતા હોય છે, વૈદિક પૂજા વૈદિકની આરાધના થતી હોય યજ્ઞ દ્વારા, કે પછી તંત્રથી એટલા બધા સોળસોપચાર વગેરેથી પૂજા થતી હોય, તો એ પ્રકારે મારી બહુધા ભિન્ન ભિન્ન રૂપે આરાધના કરે છે। તો એ પ્રશ્ન કરે છે, નનુ યત્તદ અદ્રેક્ષ્યમ ઇતિ તદ અરૂપમ અનામયમ દિવ્યો હિમૂતો મૂતઃ પુરુષ ઇતિ પરસ્ય બ્રહ્મ નામ રૂપાદિ અભાવ શ્રૂયતે। આ બધી શ્રુતિમાં તો કહે છે પરમાત્મા નામ રૂપ રહિતના છે, એ તો નિરૂપાધિક છે। યત અદ્રેશ્યમ અગ્રાહ્યમ અગોત્રમ કરીને બધા વિશેષણો જાગ નિષેધ કરવામાં આવે છે, અરૂપમ અનામયમ આ રૂપ વગેરે નામ વગેરેનો નિષેધ કરવામાં આવ્યો, દિવ્યો હિમૂર્ત પુરુષ એ પણ મુંડકો ઉપનિષદનું વાક્ય છે, એમાં પણ આ મૂર્તિ વગેરેનો ટૂંકમાં ત્યાં મૂર્ત એટલે મૂર્તિનો રૂપનો નિષેધ કરવામાં આવ્યો, ઇતિ પરસ્ય બ્રહ્મણ નામ રૂપાદિ અભાવ શ્રૂયતે। આમ પરમ બ્રહ્મનો નામ રૂપનો અભાવ છે એનું શુદ્ધિ પ્રતિપાદન કરે છે, તો ભગવાન આપતો આવા છો, ભગવાન શુદ્ધિ આપનો આ પ્રકારે પ્રતિપાદન કરે છે। કથમ નામ રૂપાદિ શૂન્યસ્ય તવ દૃશ્યેષુ ઇન્દ્રાદિષુ શિવાદિષુ ચ બ્રહ્મબુદ્ધ્યા ઉપાસ્તિ ઉપદ્યતે ઇતિ। આપ તો નામ રૂપથી પર છો, તો પછી આ જે દૃશ્ય છે ઇન્દ્ર શિવ વગેરે એ બધા જે દૃશ્ય છે નામરૂપ ધરાવનારા છે, એમાં બ્રહ્મબુદ્ધિ કરીને ઉપાસના કેવી રીતે થાય? આપ તો નામરૂપ વગરના છો, તો નામરૂપમાં કેવી રીતે આપની ઉપાસના થાય? બ્રહ્મ તો નામરૂપથી પર છે, તો નામરૂપમાં બ્રહ્મની ઉપાસના કેવી રીતે થાય, ભાવના કેવી રીતે થાય? ઉપપદ્યતે આ કઈ રીતે યુક્તિયુક્ત છે? ઇતિ આકાંક્ષાયામ, આ પ્રકારની આકાંક્ષા હોય, આપણે કહ્યું ને બહુધા વિશ્વતો મુખમ સર્વાત્માનમ, આ બધા રીતે પ્રગટ થયેલા મને, ક્યાં તો હું વૈદિક દેવતાઓ રૂપે શિવ વિષ્ણુ રૂપે ભિન્ન ભિન્ન રૂપે હું જ પ્રગટ થયેલો છું, કેવી રીતે? આપ જે નિર્ગુણ છો, નિર્વિશેષ છો, નામથી પર છો, એની આ નામરૂપ દ્વારા આરાધના કેવી રીતે થાય? તો કહે છે ઇન્દ્રો માયાભી પુરુરૂપ ઈયતે, ઇન્દ્ર છે એને પોતાની માયાથી અનેક રૂપ વાળો પ્રતીત થાય છે,
ఇంద్రుడు పరమేశ్వర్ పరమేశ్వర్ పోతాని మాయాథీ అనేక రూపంలో ప్రతీత సాధించే మాయాంతో ప్రకృతి విజ్ఞాన్ మాయనంతో మహేశ్వరం తస్యావయభూతేస్తు వ్యాప్తం సర్వమిదం జగత్ तो मायाम तो माया कौन से प्रकृति से उपादान कारण से महेश्वर के वजह से माया भी से तस्य अवयभूत ही तो व्याप्तम सर्वविदम जगत ये महेश्वर ना अवयव थी समग्र व्याप्त से दिव्याय तदविदम जगत आत्मशक्ति कुमार भगवान ना अवयव थी भगवान व्याप्त थयेलो छे ने जो माटी ना अवयव थी बधा घड़ा पात्र वगैरह व्याप्त थया ते परमात्मा उपादान कारण छे एने अवयव थी समग्र व्याप्त छे ए जगत रूपे प्रकट थयेलो छे एक अंशुद विप्रह बहुधा वदंती इंद्र मित्र वरुण अग्निवाहु इंद्र कहे छे मित्र कहे छे वरुण कहे छे अग्नि कहे छे एक ज परमात्मा ने महापुरुषो अनेक नाम थी कहे छे इत्यादि पहली बार हूँ आयो टूकवा आटला बदा गया पी आ परमात्मा आ प्रकार व्यक्त थयो छे एवं एमने बहु वार लागी त्या सुधी आवता निर्विशेष सिवाय कही एमने बीजी कशी वस्तु आधे अड़काड़ा दीधो नहीं अत्यार सुधी पण हवे शू करे कारण के आ भगवान आवुं कह्युं एटले इत्यादि श्रुति भी परस्य ब्रह्मणः એટલે ટૂંકમાં મારી મછડીને કઈ રીતે પોતાનો પક્ષને સાચો કરવો આવા વિતંડા આત્મા ક્યાંયથી ને ક્યાંયથી વાક્ય લઈ આવે અને પછી પોતાનો પક્ષ છે એને સમર્થન કરે બીજા પક્ષનું ખંડન આ તો રીત જ છે જોકે એમણે એ પક્ષનું સમર્થન કર્યું ત્યાં સુધી કે પેલા બધા જે ખરેખર તો ચાતુર્માસ યાજના જે છે એ કરનારાઓને રાક્ષસો કહ્યા એ પ્રકારનું વાક્ય ક્યાં ચાલી આવે કે રાક્ષસોના ઘરમાં યજ્ઞ તો હોય જ છે એમનો દૈવી સંપત્તિ નથી આવતી વગેરે કરીને એટલે ટૂંકમાં બધા જ વાક્યો ક્યાંક છે ને ક્યાંક છે લાવીને પોતાના પક્ષનું સમર્થન કરવું અન્ય સર્વ પક્ષનું ખંડન કરવું એટલે આ પર કીર્તન જે કંઈ બીજા પક્ષો હોય એ બધાનું ખંડન કરો કે કીર્તન કરવું એટલે નામ સંકીર્તન વગેરે ના માનવું વગેરે વગેરે એટલે કીર્તન તો પઠન પઠન એટલે શ્રવણ કરે આમ કીર્ત તો એટલે બોલવું કે છતાં ટૂંકમાં અને બધું બરાબર એટલે ઈષ્ટે એમ ઈશ્વરનો અર્થ કરો ઈષ્ટે ઈશ્વર ચેષ્ટ એમ કહ્યું ચેષ્ટા કરાવ એટલે વ્યાકરણના કોઈ ને કોઈ નિયમો છે આ છે તે છે બધાનો પ્રયોગ કરે છે એટલે પોતાના પક્ષને સિદ્ધ કરવો આ રીતે છે વિદ્વાન લોકોની અત્યાર સુધી આ પ્રકારે મુખ્યત્વે નિર્વિશેષ પરમાત્માનું જ પ્રતિપાદન કરવામાં આવ્યું જ્યાં સ્વીકારવું જ પડ્યું હતું ત્યાં આગળ આઠમા અધ્યાયમાં ચાલો ભાઈ આ અધ્યાત્મ અધિભૂત હૃદય રૂપે પણ એનું પણ અધ્યાત્મ રૂપે નહીં એમાં જે એનું જે સર્વાત્મા છે ને એના રૂપે જ કરવાની વાત કરી ત્યાં પણ એટલે અહીં હવે કહે છે કે ઇન્દ્ર મિત્ર વરુણ મિત્ર અગ્નિમ આહુ વિદ્વાનો એટલે વેદ પરમાત્માના ઇન્દ્ર મિત્ર વરુણ અગ્નિ એ રૂપમાં કહે છે એક અસત વિપ્રહ બહુધા વદંતિ એક જ આખું વાક્ય છે એક સત કે પરમાત્માને વિપ્રો મહાપુરુષો બહુ નામથી બોલાવે છે ઇત્યાદિ શ્રુતિ ભી પરસ્ય બ્રહ્મણ મમ ઇવ માયા સવિશેષત્વ હું પરમ બ્રહ્મ છું માય માયાથી નિર્વિશેષુ માયાથી સવિશેષત્વ વિશેષતા ધરાવનારો છું સાર્વ આત્મ છે અને હું સર્વનો આત્મા પણ છું પ્રતિપાદ્ય એ પ્રકારે ભગવાન પોતે આ બધા વિશેષતા ધરાવનારો છે અને સર્વનો આત્મા છે બે વસ્તુનું પ્રતિપાદન કરે છે હવે પછીના શ્લોકોમાં તદિન્દ્રાદયઃ શિવાદય વગેરે ઇન્દ્ર વગેરે દેવતાઓ ઇન્દ્ર મિત્ર વરુણ અગ્નિ એ વૈદિક દેવતાઓ શિવાદય પૌરાણિક દેવતાઓ ક્રતુ યજ્ઞ મંત્રાદય છે અને કર્મ કર્મ ક્રતુ હોય યજ્ઞ હોય મંત્ર બધા જ આ બધાનું હું આત્મા છું સર્વાત્મા છું જગત છે સર્વમ
समग्र जगत पण हूँ जशु इति स्वस्य विश्वतो मुखत्वम आ प्रकार पोते विश्वतो मुख छे बधा ज मुख धरावनार छे बधा ज रूप में प्रगट थयेला छे एवं प्रतिपादन करे छे। आवा पछीना चार श्लोकों नी अंदर पछीना चार श्लोक में भगवान केवी रीते समग्र विश्व पोते प्रगट थयेलो छे એટલા જ માટે ક્યાંય પણ ભગવાનની આરાધના થઈ શકે। બધા જ નારો પ્રગટ થયો હોય માટીને બધા જ પાત્રો હોય તો કયો પાત્ર માટીનો આરાધના થઈ શકે ને? એ બધા ના રૂપમાં પરમાત્મા જ પ્રગટ થયો છે માટે કશાયમાં એ સર્વનો આત્મા છે અને સર્વમાં એનું ધ્યાન થઈ શકે એ પ્રકારે પ્રતિપાદન કરે છે પછીના ચાર શ્લોકોમાં। ચાલો પછી આપણે આગળ જોઈશું। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरि ओम। श्रीगुरुभ्यो नमः। हरि